હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો. એમાં આપણે સ્વાધ્યાય 9.1 છે એનો પ્રશ્ન નંબર 14 જે છે આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 9.1 એનો દાખલા નંબર 14 શું છે? 1 મીટર ઊંચાઈ વાળી એક છોકરીને જમીનથી 88.2 મીટર ઊંચાઈ પર રહેલું પવનને કારણે સમક્ષિતિજ રેખામાં ગતિ કરતું એક બલૂન જોવા મળે છે. કોઈ એક સમયે છોકરીને તેના ઉચ્છેદ કોણનું માપ 60 અંશ મળે છે. થોડા સમય બાદ બલૂનના ઉચ્છેદ કોણનું માપ કેટલું? 30 અંશ થાય છે. તો આવા સમય દરમિયાન બલૂનને કાપેલું આપણે અંતર મેળવવાનું છે. તમને આકૃતિ આપેલી છે મિત્રો. શું છે? 1.2 મીટર ઊંચાઈની આ છોકરી, આ શું છે? આ 1.2 ઊંચાઈની છોકરી છે. એ કોઈક સમયે બલૂનને જુએ છે. એ બલૂનને જુએ છે ત્યારે એનો ઉચ્છેદ કોણનું માપ કેટલું છે? હવે આ શું છે? આપણે લાઈન કેમ દોરી? કારણ કે આપણે જોઈએ છે તો આપણે નીચેની બોડીનું કોઈ કામ જ નથી. આપણે અહીંયાથી જોઈએ છે એટલે ઉચ્છેદ કોણ જે છે આપણે જોઈએ ત્યાંથી જ થાય ને. અહીંયાથી આપણે આ વસ્તુને જોતા હોઈએ તો ઉચ્છેદ કોણનું માપ દર્શાવવું હોય તો આ સમક્ષિતિજ તો દોરવી જ પડે ને. તો આ આપણે લાઈન દોરીને એ સમક્ષિતિજ ક્ષિતિજ રેખા છે મિત્રો. એટલે આ ઉચ્છેદ કોણ આમ બને. તો ઉચ્છેદ કોણનું માપ કેટલું? 60. હવે થોડા સમય બાદ આ બલૂન કેવો છે? એકદમ શું કીધું છે જુઓ, બલૂન સમક્ષિતિજ રેખામાં ગતિ કરતું હોય. સમક્ષિતિજ એટલે કે એકદમ સીધું બલૂન આમ સીધે સીધું આમ હવાની ગતિમાં જાય છે અને થોડુંક આગળ જાય છે, અહીંયા આવી જાય છે. તો થોડાક સમય બાદ પાછી છોકરી અહીંયા જ ઊભી છે અને પાછું એ બલૂનને જુએ છે ત્યારે જે ઉચ્છેદ કોણનું માપ છે કેટલું છે? 30 અંશનું. તો અને બલૂન કેટલો ઊંચાઈએ ઉડી રહ્યો છે? 88.2 મીટર. ક્લિયર? હવે જુઓ, છોકરી 1.2 મીટર ઊંચી છે તો અહીંયા શું આવશે? 1.2 મીટર આવશે. એટલું માપ 1.2 મીટર છે અને આખું કેટલું છે? 88.2. તો આપણે એટલું માપ જોતું હોય તો આ આખા ટુકડામાંથી એટલો ટુકડો બાદ કરો. જુઓ, આખો ટુકડો છે એટલો અહીંયા લગી, એમાંથી એટલો ટુકડો બાદ કરો. કરી દીધો તો કેટલો ટુકડો વધ્યો? એટલો વધ્યો. તો આખામાંથી આ બાદ કરો તો મળી જાય આપણને 88.2 છે એમાંથી 1.2 બાદ કરો તો કેટલા વધે? પેલા તો 0.2 કેન્સલ, 88 માંથી 1 જાય એટલે 87. એટલે આ ભાગ છે કેટલો? 87 મીટર છે. આની કેમ જરૂર પડી? કારણ કે જો ત્રિકોણ બનવો પડે, કાટકોણ ત્રિકોણ બનવો પડે. અહીંયા જો ખૂણો 90 છે. હવે અહીંયા તો કોઈ ત્રિકોણ નો બને ને. જુઓ તમે અહીંયાથી કઈ અહીંયાથી છે તો આ તો કઈ ત્રિકોણ નથી ને. એટલે આપણે તો આ જ ભાગની જરૂર પડે ને આખાની કઈ જરૂર છે નહીં. એટલે આની માટે આપણે આ બાદબાકી કરી. હવે આપણે નામ આપી દઈએ અને એ અહીંયા B, C, D અને E. ક્લિયર? અને અહીંયા P અને Q. બરાબર? આ PQ જમીન છે, આ DB શું છે? એ સમક્ષિતિજ રેખા છે. ક્લિયર? તો આપણે જે વસ્તુ આપણે આકૃતિમાં કરી છે એ જ આપણે લખી દઈએ. શું? અહીં E શું છે? E બલૂનનું પ્રારંભિક સ્થાન છે અને એ શું છે? એ બલૂનનું અંતિમ સ્થાન છે. આપણે અંતિમ લખી કે થોડાક સમય બાદનું લખીએ તો પણ ચાલે. અંતિમ સ્થાન છે. બીજું શું છે? PD. શું છે? PD 1.2 ઊંચાઈની છોકરી છે અને PD 1.2 મીટર ઊંચાઈની છોકરી છે. ક્લિયર? બીજું શું છે? ત્રિકોણ બને છે. ત્રિકોણ
ADB અને ત્રિકોણ EDC. તો આપણે અહીં લખીએ, અહીં લખીએ તથા અહીં બે ત્રિકોણ બને છે. કયા કયા? ત્રિકોણ ABD. આપણે લખીએ ને, ત્રિકોણ ABD માં ખૂણા દર્શાવી દઈએ. ખૂણો B 90, ખૂણો D. ABD માં ખૂણો D કેટલાનો છે? 30 નો. ખૂણો B બરાબર 90, ખૂણો D બરાબર 30. આ 60 છે મિત્રો, પણ એ કયા? EDC નો 60 છે. ક્લિયર? હવે ત્રિકોણ EDC લઈએ આપણે. EDC માં ખૂણો C કેટલાનો છે? ખૂણો C બરાબર 90° અને ખૂણો D બરાબર 60°. ક્લિયર? હવે આપણે બંને ત્રિકોણમાં આપણી પાસે આ બાજુ કેટલી? 87. તો આ EABC શું બને છે? ચતુષ્કોણ બને છે. અને ચતુષ્કોણની સામસામેની બાજુ કેવી છે? અહીંયા જો સમાંતર છે. આની સમાંતર આ છે, આની સમાંતર આ છે, અને એકદમ ચોરસ જેવું દેખાય છે. તો આ બાજુ 87 છે, તો આ બાજુ કેટલી હશે? 87 હશે. ક્લિયર? હવે આપણે બંને બલૂન વચ્ચેનું અંતર મેળવવાનું છે. તો આપણે આ મેળવીએ કે આ મેળવીએ, બંને સમાન જ હોય, એટલે આપણે BC મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે ત્રિકોણ ADB માં આ બાજુ પરથી આ બાજુ મળી જાય. ત્રિકોણ EDC માં આ બાજુ છે, એના ઉપરથી આ મળી જાય. આખામાંથી આપણે આ બાદ કરી દઈશું એટલે આપણને શું મળશે? BC. અને એ જે શું છે? બે બલૂન વચ્ચેનું અંતર છે. તો આપણે સૌપ્રથમ ત્રિકોણ ADB લઈએ. ત્રિકોણ ADB માં શું? આપણે ખૂણો D લઈએ. ખૂણો D ABD માં કયો છે? ખૂણો D 30° નો. એટલે tan D બરાબર સામેની બાજુ AB છેદમાં પાસેની બાજુ BD. હવે D કેટલો છે? 30°. tan 30°. એ ખૂણામાં ખાસ ધ્યાન રાખજો, 60 નહીં લઈ લેતા. ત્રિકોણ ABD માં 30° છે. D કેટલો છે? 30. AB કેટલું છે? 87. અને BD આપણે મેળવવાનું છે. tan 30 1 છેદમાં વર્ગમૂળ 3 બરાબર 87 છેદમાં BD. BD ગુણ્યા 1 અને વર્ગમૂળ 3 ગુણ્યા 87, એટલે BD બરાબર શું મેળવું? 87 ગુણ્યા વર્ગમૂળમાં 3. આ આપણને BD મેળવ્યું. આખું BD મેળવ્યું. હજી આપણે DC મેળવીએ. ત્રિકોણ EDC માં શું? tan D અહીંયા ઉભા રહ્યો અને સામેની બાજુ છેદમાં પાછળની બાજુ થશે, એટલે EC છેદમાં DC. હવે D બરાબર છે અહીંયા 60°. EC છે 87 છેદમાં DC મેળવવાનું. tan 60 વર્ગમૂળમાં 3 બરાબર 87 ના છેદમાં DC. શું કરશો? છેદમાં કાંઈ ન હોય તો 1 ચોકડી ગુણાકાર DC ગુણ્યા વર્ગમૂળ 3 1 ગુણ્યા 87, એટલે શું થશે? વર્ગમૂળ 3 ગુણ્યા DC બરાબર 1 ગુણ્યા 87, એટલે 87. માટે DC બરાબર 87 ના છેદમાં વર્ગમૂળ 3. હવે મિત્રો વર્ગમૂળ 3 છેદમાં ન હોવું જોઈએ, પણ આપણે અહીંયા રાખીએ. આપણો ફાઇનલ આન્સર નથી. ફાઇનલ આન્સરમાં આપણે જે કંઈ કરવું હોય ને કરશું. હવે આખું BD છે, એમાંથી જો એટલો કટ કરી નાખીએ ભાગ, તો એટલો ભાગ વધે. તો આખામાંથી આપણે આ બાદ કરી દઈએ. આખામાંથી આપણે આ મેળવવાનું છે, તો આખામાંથી આપણે આ બાદ કરવાનું. આખામાંથી આ બાદ કરશો એટલે આપણને આ મળશે. એટલે શું કરીએ? BC બરાબર આખું કેટલું? BD માઇનસ આપણે આ બાદ કરીએ. DC. BD માઇનસ DC. BD છે આપણી પાસે 87 ગુણ્યા વર્ગમૂળમાં 3 માઇનસ DC છે આપણી પાસે
87 છેદમાં વર્ગમૂળમાં 3. હવે અહીંયા છેદમાં કાંઈ નથી તો એક હોય, આપણો લસા શું આવશે? વર્ગમૂળ 3. વર્ગમૂળ 3 ગુણ્યા આ સંખ્યા અને વચ્ચે માઇનસ 1 ગુણ્યા 27 છેદમાં તે બંનેનો ગુણાકાર. હવે એ થોડુંક છે ને હું આ ભૂસીને કરું છું મિત્રો. એટલે BC બરાબર શું આપણે લખીએ માટે BC બરાબર વર્ગમૂળ 3 ગુણ્યા આ સંખ્યા છે કઈ 87 ગુણ્યા વર્ગમૂળ 3 હતું જ અને ગુણ્યા વર્ગમૂળ 3 આવ્યું માઇનસ 1 ગુણ્યા 87 એટલે 87 ના છેદમાં તે બંનેનો ગુણાકાર એટલે કે 1 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળમાં 3. વર્ગ આ 87 ગુણ્યા વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 આ બંને શું થશે? ખાલી 3 એટલે 87 ગુણ્યા 3 માઇનસ આ 87 ગુણ્યા 1 કરી નાખીએ આપણે ના છેદમાં વર્ગમૂળ 3. હવે આ બંનેમાં કોમન શું દેખાય? 87 વધુ શું 3 અહીંયા 87 નીકળે એટલે વધુ 1 ના છેદમાં વર્ગમૂળ 3. 87 ગુણ્યા 3 માઇનસ 1 એટલે 2 ના છેદમાં વર્ગમૂળ 3. છેદમાં વર્ગમૂળ 3 ના ચાલે એટલે અંશ અને છેદમાં વર્ગમૂળ 3 વડે ગુણી દઈએ. બરાબર? એટલે શું થશે? છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3. 87 ગુણ્યા 2 ગુણ્યા વર્ગમૂળ 3 ના છેદમાં 3. હવે 29 13 ચેક કરી લો થાય છે કે નહીં? 29 અને 30 સમજી લો. 30 ગુણ્યા 3 90. 90 માંથી આપણે 30 સમજ્યા થાય ને આપણે 29 કરવા એટલે 3 વખત 3 એક એક કાઢો એટલે કેટલા? 87. રેડી છે? એટલે શું આપણો આન્સર આવ્યો? અહીંયા લખું થોડુંક બરાબર 29. ચાલો અહીંયા લખો 29 ગુણ્યા 2 ગુણ્યા વર્ગમૂળ 3. હવે 29 ગુણ્યા 2 શું થાય? 30 દુ 60 માંથી 2 કાઢો એટલે 58 ગુણ્યા વર્ગમૂળમાં 3. આ આપણો આન્સર છે મીટર. પણ એ શું છે? આપણે BC મેળવ્યું. BC બરાબર EA થાય. BC બરાબર EA અને એ શું છે? બંને બલૂન વચ્ચેનું અંતર. તેથી આપણે લખીએ આ હું થોડું પૂછી નાખું છું. આમ બંને બલૂન વચ્ચેનું અંતર બલૂનને કાપેલું અંતર. બલૂનને કાપેલું અંતર કેટલું હશે? 88 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર. ક્લિયર મિત્રો? આ થયો તમારો આન્સર. બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 9.1 છે એનો પ્રશ્ન નંબર 15 એ આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બે આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.